કરવાનું એટલું સુંદર નીકળી જાય. સરસ. પ્રેમનામાં આખું હોલો કરે છે શા પ્રેમનામાં ત્યાં નહોતું આખું હોલો કરી દીધેલું કાવ કરી અમારે ત્યાં આ પૂનામાં હતા એવા બધા પ્રેમના હા તો એટલા બધા હતા કે આપણે તો એક જોઈએ ને એક ભૂલીએ તેવું. અંદરથી આખું ખાલી કરી દીધું હોય ને. મારી પાસે જે મહેંદી છે ને એક તે ફક્ત આ પેરીફેરી પર જ જીવે, તો એની અંદર જે 5 લેયર્સ આવે એ જાય ક્યાં? તે એનું ફંક્શન શું? કોઈ બોટનીવાળો છે કે? મારી પાસે મહેંદી છે, આપણે હિના કહે ને આમાં લગાવે તે, તો તને બધું આટલું જાડું લગભગ છે મોટું. તો એ ફક્ત અંદર તો કાંઈ નથી, હોલો આખું, તો એ બાર્ક પર જ ફક્ત રહે છે. એ કેમ રહે, કેવી રીતે રહે? 5 લેયર્સ તો જોઈએ. આઉટર લેયર સ્કિન, આઉટર લેયર, પછી ફર્સ્ટ લેયર કેમ્બિયમ, એ બધું તો છે. સેપવુડ, હાર્ડવુડ. બેન આટલું પતલું હશે, મેક્સિમમ આટલું પતલું. એ છે ને, પણ એ જાડું તો હોય છે એટલે તેનો લેયર ધીરે ધીરે તમે એ પોતે એના પર સર્વાઈવ થઈ છે. આમાં તો કંઈ મળે નહીં અંદર. હું એ જ તમને પૂછું છું કે કેવી રીતે રહે એમ, અને કોઈ બોટની વાળો હોય તો મને કહે એમ. પેલી એક બેન છે તમારી, કઈ એની પાસે જવાબ નથી, પણ મારી પાસે BSc એગ્રીના 5 સ્ટુડન્ટ છેલ્લા બેચમાં હતા. મેં પૂછ્યું તમારા પ્રોફેસરને પૂછીને મને કહેજો કેવી રીતે આ સર્વાઈવ કરે. એ લોકોને મેં 7 બધાના ફોટા પાડીને આપ્યા, તો પણ હજી જવાબ નથી આપતા. સ્મૂથ કરવાનો બોલ જ છે. હા, સ્મૂથ કરવાનો બોલ હતો એ જે લગાવો કાર્વિંગમાં. હા તે જ. હા છે ને. હા છે. બિચારા ત્યાં બેસીને પછતાયા. ઉપર જલ્દી આવશે. આજે તમે કાઢતા રહેશો ને. આપણે કેમ સૂકી ડાળી તોડી નાખીએ, તે આ સૂકી ડાળી જ છે એક જાતની. હીલિંગ આ કરવાથી હીલિંગ વધારે જલ્દી થાય. આજે બ્લેક
જો એટલે જ કાળું પણ આપ કાળું ડિઝાઇન ડિઝાઇન These under. ફાઇવ લેયર્સ નેચરલ લાગશે એ નાખતી વખતે એટલું સરળ નથી આના પર લાગી જાય તો આ પડી જશે એટલે પહેલાં થોડીક પ્રેક્ટિસ કરજો